હેલો ફ્રેન્ડ્સ, તેના દાયકામાં જે બાયપાસ સર્જરીનો ટ્રેન્ડ ચાલતો હતો તેમાં કોઈ એફડી એપ્રુવલ કે કોઈ એવી રેન્ડમાઇઝ સ્ટડી થયેલી નથી. તેમજ સ્ટેન્ટમાં પણ 77ની સાલથી ચાલે છે. 1977ની સાલમાં એક રેન્ડમાઇઝ ટ્રાયલ થયો. તેમાં પેશન્ટ એક ગ્રુપ એવું લેવામાં આવ્યું કે જેને દવાઓ અને પ્લેસેબો ઇફેક્ટ એટલે ખાલી એને કહેવામાં આવ્યું કે તમને સ્ટેન્ટિંગ કરવામાં આવશે, અને એક ગ્રુપ એવું લેવામાં આવ્યું કે જેમને દવાઓ અને સ્ટેન્ટિંગ કરવામાં આવ્યું. તો બંને ગ્રુપમાં જે ગ્રુપમાં સ્ટેન્ટિંગ અને દવાઓ કરવામાં આવી અને જે ગ્રુપમાં એકલી દવા આપવામાં આવી અને સ્ટેન્ટને પ્લેસેબો તરીકે લેવામાં આવી, તો તે ગ્રુપમાં બંનેમાં સરખા રિઝલ્ટ જોવા મળ્યા. તેમાં કોઈ ચેન્જીસ જોવા મળ્યો નથી. એટલે કહેવાનો મતલબ એ છે કે સ્ટેન્ટ એ ફક્ત પ્લેસેબો ઇફેક્ટ આપે છે. તમારી જે આખી સિસ્ટમ છે એને રિવાસ્ક્યુલરાઇઝ નથી કરતું. તેમાં સ્ટેન્ટ સ્ટીનોસિસ થાય, ભરાઈ આવી જાય, સ્ટેન્ટ થ્રોમ્બોસિસ થાય, દવા ના લો તો લોહીનો ક્લોટ થઈ જાય. એટલે એક નવી પદ્ધતિ EECP કે જે સ્ટેન્ટ અને બાયપાસ બંનેનો ઓપ્શન છે, અને તે સાયન્ટિફિક એટલી બધી છે કે તે ખરેખર હોસ્પિટલોવાળા એની ટ્રેનિંગ નથી લીધી હોતી, એટલે એ લોકો એને ડિનાઉન્સ કરતા હોય કારણ કે એમને બાયપાસ ને એન્જિયોપ્લાસ્ટી દેખાતી હોય. પરંતુ રિવાસ્ક્યુલરાઇઝેશનમાં માસ્ટર ટ્રીટમેન્ટ EECPની છે. તેની કાર્ડિયાક અને પેરિફરલ ઇફેક્ટ હોય છે. તે ડાયાસ્ટોલિક ઓગમેન્ટેશન કરે, કોરોનરી પરફ્યુઝન પ્રેશર વધારે, અને એન્જિયોજિનેસિસ આર્ટિયોજિનેસિસ કરે, એન્ડોથેલિયલ ફંક્શન સુધારે, ઇન્ફ્લેમેટરી માર્કર્સ ઘટાડે, અને નવી નવી રક્તવાહિનીઓ ઉત્પન્ન કરે. વાસ્ક્યુલર ગ્રોથ ફેક્ટર દ્વારા ડોર્મન્ટ વેસલ્સ ખોલે અને આફ્ટર લોડ ઘટે એટલે હૃદયનું પમ્પિંગ ઘટે, અને પેરિફરલ હાર્ટનું કન્ડિશનિંગ પણ થાય. અને કહેવાનો મતલબ એ છે કે હાર્ટમાં એટલું બધું રિવાસ્ક્યુલરાઇઝેશન થાય કે સર્જિકલ ઇન્ટરવેન્શનની જરૂરત ના પડે અલોંગ વિથ મેડિકલ ટ્રીટમેન્ટ. એટલે હવે કાર્ડિયોલોજીની ટ્રીટમેન્ટ આખી બદલાઈ છે કે EECP ટ્રીટમેન્ટ હેલ્ધી ડાયટ, પ્લાન્ટ બેઝ વેજીટેરિયન અને પ્રોટીનવાળો ડાયટ, તેમજ વોક, બ્રિસ્ક વોક અથવા સાયકલિંગ, એરોબિક એક્સરસાઇઝ, નોટ એનારોબિક એક્સરસાઇઝ, અને મેડિટેશન, અને પ્રોપર સ્લીપ 7-8 કલાકની, જે અમેરિકન હાર્ટ એસોસિએશન પણ ભલામણ કરે છે પ્રોપર સ્લીપની. તેમજ એવોઇડન્સ ઓફ ટોબેકો, આલ્કોહોલ, કોલ્ડ ડ્રિંક્સ, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, ફ્રાઈડ ફૂડ, સ્વીટ્સ, સુગર, આ બધું એવોઇડ કરવાનું. સોલ્ટી ડાયટ ઓછો લેવાનો, પેકિંગવાળી આઈટમો બંધ કરી દેવાની. અને EECP ટ્રીટમેન્ટ તમે લો. EECP બહુ સાયન્ટિફિક છે. એનું સાયન્સ અમે જ્યારે ભણ્યા ડીપલી અમને ખબર પડી કે આ ટાઈમે આ હોર્મોનનું સિક્રેશન થાય છે. EECP મશીન ચાલુ કર્યા પછી અમુક સમય પછી પલ્મોનરી કેપિલરી વેજ પ્રેશર ઘટે છે, લાફ્ટર લોડ ઘટે, રેનિન એન્જિયોટેન્સિન આલ્ડોસ્ટેરોન સિસ્ટમ ઘટે, કેટેકોલેમાઇન્સ ઘટે. આ બધું એની સ્ટડી કર્યા પછી એવું રિઝલ્ટ આવ્યું કે EECP વોલ્યુમ ઓવરલોડ ઘટાડે, કાર્ડિયાક હાઇપરટ્રોફી ઘટાડે, વાસ્ક્યુલર ગ્રોથ ફેક્ટરોને નવી વેસલો બનાવે, ડોર્મન્ટ વેસલ્સને ખોલી નાખે, વેસલને ડાયલેટ કરી નાખે, બ્લોકવાળી વેસલ્સને. એટલે એક બહુ જ સાયન્ટિફિક મોડાલિટી સમાજમાં આવી છે કે જે બાયપાસ અને એન્જિયોપ્લાસ્ટીનો સક્ષમ કોમ્પિટિટર છે, કે જે તમારે સર્જિકલ ટ્રોમામાં ના જવું હોય, સ્ટેન્ટિંગ ના કરાવવું હોય, તો તમે EECP ઇન્ટેન્સ મેડિકલ ટ્રીટમેન્ટ દ્વારા હાર્ટને એકદમ હેલ્ધી રાખી અને
લોંગ લાઈફ, હેલ્ધી લોંગ લાઈફ જીવી શકો છો. નમસ્કાર.